विद्यार्थी मित्रों नमस्कार। धोरण दसमा आज आप व्याकरण में विद्यर्थ क्रियापद बराबर चार भाग आप जोई गया छे। आज आप पांचमो भाग जो जाइ रहा छे। पांचमा भागनी अंदर विद्यर्थ क्रियापद आप आज जोईशू बराबर। विद्यर्थ क्रियापद कई रीते बने छे, एना प्रत्ययों कई रीते बने छे, क्रियापद कई रीते बने छे, अने एनो गुजराती अर्थ कई रीते थाय ते आपणे समझता पहेला विद्यार्थ एटले शू एने समझी लईए। जेम आपणे आज्ञार्थने समझ्या हता ते रीते विद्यार्थ क्रियापदने आपणे समझी लईए। विद्यार्थ परस्मै पदना प्रत्ययो पण पहेला आपणे समझीए कि विद्यार्थ एटले शू। तो विधि वत्ता अर्थ आवी आपणे संधि छूटी पड़े छे, विधि प्लस अर्थ। हवे आ बन्नेनी संधि थई जाए तो शू थई जाए विद्यर्थ बराबर। विधि वत्ता अर्थ बराबर विद्यर्थ। हवे जोईए आपणे कि सामान्य रीते शास्त्रोए जे पुराणोनी वात छे पहेलाना वखतथी आ व्याकरण शास्त्रीઓએ આ ક્રિયાપદ શોધ્યું છે તો શાસ્ત્રોએ દર્શાવેલા વિધિ નિષેધો। વિધિ નિષેધો એટલે શું? તો વિધિ એટલે હકાર પોઝિટિવ હકાર અને નિષેધ એટલે નકાર એટલે નેગેટિવ બરાબર। એટલે કે આમ કરવું જોઈએ આમ ન કરવું જોઈએ બરાબર। જેમ કે પહેલાના વખતમાં લોકો કહેતા કે ધર્મ આચરવો જોઈએ અને અધર્મ ન આચરવો જોઈએ। એટલે વિધિ એટલે બ્રહ્માજી બરાબર। વિધિનો બીજો અર્થ છે બ્રહ્માજી કે જે ખુદ સૃષ્ટિના સર્જનાર છે એવા બ્રહ્મા। એ બ્રહ્માજીએ શું કહ્યું? તો બ્રહ્માજીએ કહ્યું કે ભાઈ આમ કરવું જોઈએ આમ ન કરવું જોઈએ, ધર્મનું આચરણ કરો અને અધર્મને દૂર કરો, અધર્મનું આચરણ કરશો નહીં। એટલે શું કરવું શું ન કરવું એટલે સલાહ આપી, શું આપી સલાહ। તો વિદ્યાર્થીનો પહેલો એક મુખ્ય અર્થ સમજી લેવાનો તે છે સલાહ, એડવાઇસ આપવી બરાબર। તો શાસ્ત્રોએ દર્શાવેલા વિધિ નિષેધો, સંભાવનાઓ આવનાર સમયમાં કેમ કહેવાય કે આવી સંભાવના છે, શરતી વિધાનો બરાબર સંભાવનાઓ, પ્રાર્થના, પ્રાર્થના એટલે વિનંતીના સ્વરૂપે બરાબર વિનંતી કરવી પ્રાર્થના કરવી, સલાહની વાત કરી, શક્તિ યોગ્યતા આશા કે ઈચ્છા દર્શાવવા કે પોતે આ માટે સમર્થ છે શક્તિમાન છે એવી પોતાની શક્તિ યોગ્યતા બતાવવા, અને આશા કે ઈચ્છા દર્શાવવા કે મારો ભવિષ્યમાં હું આ રીતે મારા આટલા માર્ક્સ હશે આમ હશે તેમ એવી ઈચ્છા દર્શાવવા। તો આ બધું કરવા માટે હું તમને PDF મોકલીશ આની, એટલે તમે લખી લેજો અને સમજી લેજો। પણ આ બધા માટે એમ કહેવાય કે વિદ્યાર્થીનો ઉપયોગ કરવામાં આવે છે બરાબર। બીજું છે એક સંભાવના, એક મુખ્ય વસ્તુ છે સલાહ આપવી, અને બીજો એક અર્થ છે સંભાવનાનો કે જો આમ થાય તો તેમ થાય બરાબર, આમ થાય તો તેમ થાય। જેમ કે ભાઈ વરસાદ આવે તો રસ્તા ભીના થાય બરાબર, વરસાદ આવે તો રસ્તા ભીના થાય બરાબર, અને વરસાદ થાય તો ખેડૂત ખુશ થાય બરાબર, પરીક્ષામાં આટલા માર્ક્સ સારા માર્ક્સ મળે તો વિદ્યાર્થી ખુશ થાય। તો એ ભવિષ્યની વાત છે સંભાવના, તો એ પણ આપણને વિદ્યાર્થીનો અર્થ બતાવે છે। તો આ પણ આપણે સમજી લઈએ કે કાળ નથી એટલે કે કોઈ સમયને આધીન ક્રિયાપદ નથી, આ અર્થ બતાવે છે બરાબર। અને એ વિધિ વત્તા અર્થ એટલે વિદ્યાર્થ એવું એનું નામ પડ્યું છે બરાબર। તો બે એક્ઝામ્પલ આપણે જોઈએ, એક સલાહનું અને એક સંભાવનાનું। જેમ કે એક એક્ઝામ્પલ છે મદિરામ ત્યજેત। હવે ત્યજેત જે ક્રિયાપદ છે એ વિદ્યાર્થનું છે, મદિરામ એટલે શું? તો મદિરામ એટલે શરાબ દારૂ। તો શું કહે છે કે દારૂનો ત્યાગ કરવો જોઈએ બરાબર, દારૂ જે વ્યસન છે શરાબ છે તો એનો શું કરવો જોઈએ? ત્યાગ કરવો જોઈએ। તો આ શું આપી આપણને? સલાહનો અર્થ છે, સલાહ આપી, સલાહ આપવાની વાત કરી છે બરાબર। બીજી એક વાત કરીએ આપણે સંભાવનાની, સંભાવના એટલે શું? તો જોઈએ, યદિ વૃષ્ટિ ભવેત તર્હી કૃષકઃ
मोदेत। हवे तमे जुओ के भवेत अने मोदेत जे अंडरलाइन करी छे बन्ने विद्यर्थना क्रियापद छे, बराबर। यदि अने तरही एटले शुं, तो अव्यय छे। यदि एटले जो, अने तरही एटले तो। जो तो, जो तो एटले संभावनानी वात करी। जो वृष्टि एटले वरसाद, भवेत एटले थाय, तरही एटले तो, कृषक एटले खेडूत, अने मोद एटले आगळ पण शब्द आवी गयो छे। मोद एटले जेम मोदक, मोदक एटले लाडू, लाडू खावाथी जेम आपणे प्रसन्न थईए, मोदनो पण मतलब छे प्रसन्न थवू, खुश थवू। तो मोदेतनो अर्थ थाय छे खुश थाय, बराबर। जो यदि वृष्टि भवेत तरही कृषक मोदेत, आ थई संभावना कि जो वरसाद थाय तो खेडूत खुश थाय, एटले संभावना छे कि आम थाय तो आम थाय। तो हवे एक अर्थ छे सलाहनो, अने बीजो जे अर्थ छे एने आपणे कहीए छीए संभावना, बराबर। ए सिवाय तो प्रार्थना, विनंती, इच्छा, आशा वगैरे बतावा माटे आपणे विद्यार्थीनो उपयोग करीए छीए, बराबर। तो आ मैं तमने एनी व्याख्या समझाई। हवे हूँ तमने कई रीते क्रियापद बने छे समझावू, बराबर। विद्यर्थ परस्मय पदना क्रियापदो, हवे जो एनी माटे आपणे पहेला वात करी हती ए प्रमाणे एकवचन, द्विवचन अने बहुवचन, बराबर। उत्तम पुरुष, मध्यम पुरुष अने अन्य पुरुष, बराबर। आ वस्तु तो क्लियर छे आपणे, कारण के आपणे पांचमा नंबरनो क्रियापद भणीए छीए, बराबर। अने टोटल हूँ तमने परस्मय पद, आत्मनेपद करीए तो आठ वक्त आपणे आ प्रक्रिया करी छे, एना नवमी वार आपणे करीए छीए। एटले आ वस्तु तैयार होवी जोईए, बधाने खबर होवी जोईए कि ऊभी लाइन छे वचननी छे, अने आडी लाइन छे पुरुषनी छે, बराबर। आ पुरुष अने वचन, ओके। चलो हवे जो तमने वर्तमान काळना क्रियापद आवडे, वर्तमान कालना प्रत्ययो आवड़े, तो तमने शू आवड़े, आगळ आपणे वात करी छे, शू आवड़े, भविष्य काल, बराबर। जो तमने वर्तमान कालना क्रियापद आवड़े तो तमने भविष्य काल आवड़े, बराबर। अने जो तमने भूतकाळना क्रिया प्रत्ययो आवड़े, बराबर, भूतकाळना प्रत्ययो आवड़े तो तमने विद्यर्थ आवड़े, ओके। तो ભૂતકાળના પ્રત્યય આવડે તો વિદ્યાર્થ આવડે। હવે કઈ રીતે, તો તમે બોર્ડ ઉપર થોડું ધ્યાન આપજો, હું તમને સમજાવું છું। સૌથી પહેલા આપણે વિદ્યાર્થના નથી લખતા, પણ ભૂતકાળના ક્રિયાપદના પરસ્મય પદના પ્રત્યયો હું લખું છું કે ભૂતકાળમાંથી આપણે શું બનશે, સીધું વિદ્યાર્થ બનશે, બરાબર। તો હું વિદ્યાર્થના નહીં પણ અત્યારે ભૂતકાળના લખું છું, અને કઈ રીતે વિદ્યાર્થ બને છે હું તમને સમજાવું, બરાબર। તો અહીંયા ધ્યાન આપજો। चलो भूतकाळना क्या प्रत्यय था, तो अम, व, म, विसर्ग, तम, त, त, ताम, अन, बराबर। आ छे विद्यार्थना नहीं पण भूतकाळना, यस्तन भूतकाळ, ओके। तो यस्तन भूतकाळ परस्मय पदना क्रियापद छे। हवे परस्मय पदना क्रियापदमांथी आपणे विद्यार्थ कई रीते बने, तो जो हूँ तमने समझावू। आ एक बे त्रण चार पांच छ सात आठ नौ आ रीते आपणे गणतरी करिए, तो आ छे सौथी पहेलुं अने आ छे सौथी छेल्लुं। आ बेमां बदलाव आवे, શું બદલાવ આવે, તો અમ તો રહેશે જ, પણ આગળ અનો ય થઈ જશે, એટલે કે શું થઈ જશે, ઈયમ, બરાબર। ઈ
ઈયમ બરોબર આ રીતે એટલે અમ હતું ત્યાં ઈયમ થઈ જાય અને જ્યાં અન હતું ત્યાં શું થઈ જશે ઈયુ બરોબર હવે પેન થોડી બદલી ચોક બદલ્યો છે કલર એટલે સમજાવવા માટે હવે તમે જોઈ શકો છો જે ક્રિયાપદ જે પ્રત્યય જોઈ શકો છો એની આગળ આપણે શું કરવાનું દીર્ઘ ઈ મૂકી દેવાનો બરાબર કશું જ કરવાનું નહીં દીર્ઘ ઈ મૂકી દેવાનું બરાબર તો હવે આપણને આ ક્રિયાપદ જોવા મળે છે એની આગળ હું દીર્ઘ ઈ મૂકી દઉં આ થઈ ગયા વિદ્યાર્થના પ્રત્યયો આપણે લખેલું છે વિદ્યાર્થ પરસ્મે પદના પ્રત્યયો બરાબર તો શું ફેરફાર કર્યો કે ભૂતકાળ પરસ્મે પદની જગ્યાએ બે ફેરફાર કર્યા અમ હતું ત્યાં ઈયમ કર્યું અન હતું ત્યાં ઈયુ કર્યું અને જે પ્રત્યયો વધ્યા એની આગળ આપણે શું મૂક્યું દીર્ઘ ઈ આ દીર્ઘ ઈ મૂકવાથી શું બની ગયું વિદ્યાર્થ પરસ્મે પદના પ્રત્યયો બરાબર ઈયમ ઈવ ઈમ ઈહી વિસર્ગનો ઉચ્ચાર સ્વર પ્રમાણે થાય એટલે ઈ હોય તો હનો હિ થઈ જાય બરાબર હ ઉચ્ચાર કરીએ છીએ તો ઈ હોય તો હિ થઈ જાય અ હોય તો હ આ હોય તો હા તો ઈહી ઈતમ ઈત આ ત જુઓ તમે પૂર્ણ છે બરાબર અને આ ત કેવો છે ખોડો એ પણ યાદ રાખવાનું તો ઈહી ઈતમ ઈત ઈત ઈતામ ઈયુહુ ઓકે તો આ વિદ્યાર્થ પરસ્મે પદના પ્રત્યયો હવે આપણે એના આધારે ક્રિયાપદ બનાવીએ બરાબર તો ક્રિયાપદમાં આપણે ખાદ ધાતુનો ઉપયોગ કરીએ બરાબર કયો ધાતુ લઈએ ખાદ તમને સમજ પડી ગઈ છે કે ખાદ એટલે શું ખાવું બરાબર કયો ગણ છે તો પહેલો ગણ અને પદ કયું છે તો પરસ્મે પદ બરાબર હવે કઈ રીતે ક્રિયાપદ બને એ આપણે જોઈએ તો જુઓ અહીં તમને દરેકની શરૂઆતમાં શું જોવા મળે છે દીર્ઘ ઈ બરાબર તો જે ઈ છે એ ઈનો શું થઈ જાય તો ઈ બરાબર એ થઈ જાય આગળ પણ આપણે જોયું છે કે ઈનો એ કરીએ છીએ અને એની નિશાની કેવી હોય એક માત્રા બરાબર ઈની નિશાની કેવી હોય તો એક માત્રા તો એનો મતલબ સમજી લો કે આના ક્રિયાપદ જ્યારે બનશે તો દરેકની અંદર ગણ નિશાની પછી એટલે કે તમને એક માત્રા જોવા મળશે આ એની ઓળખ થઈ ગઈ બરાબર એટલે કે ગણ નિશાની લાગ્યા પછી તમને એક માત્રા જોવા મળશે કઈ રીતે તો આપણે જોઈએ કે ખાદ ધાતુ પહેલા ગણનો છે તો પહેલા ગણની નિશાની કઈ આપણે ભણી ગયા છીએ પહેલા ગણની નિશાની કઈ છે અ છે બરાબર એ દ ખોડો છે ને તમે દરેક ધાતુનો છેલ્લો અક્ષર ખોડો હોય જેને ગણ નિશાની લાગે એટલે ધાતુ કેવો થઈ જશે પૂર્ણ એટલે ખાદ કેવું થઈ જશે આ રીતે આ ખાદ આમ થઈ જશે બરાબર આ દ પૂર્ણ થઈ જશે આને અંગ કહેવાય અને હવે આપણે જ્યારે ક્રિયાપદ બનાવીએ છીએ તો કઈ રીતે બનશે તો મેં કહ્યું કે દરેકની શરૂઆત દીર્ઘ ઈથી થાય છે અને ઈ બરાબર એ અને એની એક માત્રા તો પહેલાં તો આપણે એ બધાને હટાવી દઈશું બરાબર ક્રિયાપદ બનાવવા માટે બરાબર અને હવે આપણે પેન બદલીને હું તમને સમજાવું કે કઈ રીતે બનશે બરાબર ખાદ અને આપણે ઈની એક માત્રા કરી એટલે શું થઈ ગયું ખાદેયમ ખાદેવ બરાબર ખાદેમ ખાદેહે ખાદેતમ ખાદેત ખાદેત
खादेतम खादेयुहु। बराबर, तमे जोई सको जो के ईनी एक मात्रा बधी जग्याए आई छे। बराबर, द पूर्ण थई जाए कारण के पहलो गण छे एटले अनी अ लागे निशानी। बराबर, अने तमे जोई सको जो आ क्रियापद खादेयम खादेव खादेम खादे हे, जो ए हतो तो हे थई जाए। विसर्गनो जे उच्चार छे, विसर्ग थोड़ो नजीक थशे, विसर्गनो उच्चार एना स्वर प्रमाणे थशे। ई होय तो ही पण ए होय तो हे, खादे हे खादेतम खादेत, त पूर्ण छे, यो त केवो छे, खोड़ो छे, खादेत खादेतम अने खादेयुहु। ओके, हवे आपणे मुख्य बे अर्थ समझवाना हता के एनु गुजराती कई रीते थाय। तो जे बे अर्थ समझवाना छे एनी अंदर पहेलो अर्थ समझीए आपणे सलाहनो, बराबर, अने पछी बीजो अर्थ समझीशुं आपणे संभावनानो, एटले बन्ने रीते आपणने एनो ख्याल आवे। चलो, हवे आपणे आ खाद धातु लखी दीधुं। हवे अहीं उत्तम पुरुष एकवचन द्विवचन अने बहुवचन શું થાય? તો હું, અમે બે, અમે બધા, તું, તમે બે, તમે બધા, જે આપણી સામે હોય, તે, તેઓ બે, તેઓ બધા, બરાબર। હવે અહીંયો એનું અર્થ કેવો થશે? તો આપણે એમ કહીએ કે સલાહ તો આપવી હોય તો આપણી સામે જે હોય એને આપી શકાય, બરાબર, કે ભાઈ તારે લખવું જોઈએ, તું લખવું જોઈએ એવું ના હોય, પછી તુંનું તારે થઈ જાય, કે પરીક્ષા આવી છે તો તારે ભણવું જોઈએ। હા, હવે આપણે કહીએ ભૂખ લાગી છે, હા ભૂખ લાગી છે તો તારે ખાવું જોઈએ। હા, ઘણીવાર આપણે સંભાવ શક્યતા પણ હોય કે ખાવું પડશે અથવા ખાવું જોઈએ। ઓકે, તો આ સલાહ આપણે આપીએ છીએ, પણ હવે ઉત્તમ પુરુષમાં કઈ રીતે હોય? તો ઉત્તમ પુરુષ વ્યક્તિ પોતાની વાત કરતો હોય, બરાબર, એટલે ઉત્તમ પુરુષમાં એક વ્યક્તિ હોય તો એ પોતાની જાતને સલાહ આપે। ઓકે, તો કઈ રીતે આવશે? તો જો આનો મિનિંગ થશે, હું બોલું છું એ પ્રમાણે લખી દેજો, બરાબર, હું બોલું છું એ પ્રમાણે સમજીને લખી દેજો। ખાદે એમનો મતલબ થશે મારે ખાવું જોઈએ, બરાબર, શું આવશે? મારે ખાવું જોઈએ। હવે તમે સમજી ચૂક્યા છો અહીંયા શું થશે, અહીંયા બેની વાત કરી છે, ઉત્તમ પુરુષ દ્વિવચન, બરાબર, અમારે બેએ ખાવું જોઈએ, બે જણની વાત છે, અમારે બેએ ખાવું જોઈએ, અને અહીંયો બધા વ્યક્તિઓની વાત છે, સમૂહની વાત છે, બરાબર, અમારે બધાએ ખાવું જોઈએ, આખા વર્ગની વાત કરી કે અમારે બધાએ, હવે સમય થઈ ગયો છે તો કહે છે કે અમારે બધાએ ખાવું જોઈએ। ઓકે, ઉત્તમ પુરુષમાં એનું મિનિંગ આવો થાય। હવે મધ્યમ પુરુષ, જે હમણાં વાત કરી સલાહ આપવાની, તો અહીંયા થશે તારે ખાવું જોઈએ, તમારે બેએ ખાવું જોઈએ, તમારે બધાએ ખાવું જોઈએ, અથવા તમે બધાએ ખાવું જોઈએ। ચલો, અન્ય પુરુષ જે આપણાથી થોડે દૂર છે, તો શું થશે? અહીંયો મારે, અહીંયો તારે, તો અહીંયા શું થશે? તેણે, બરાબર, શું થશે? આ રીતે તેણે ખાવું જોઈએ, બરાબર, અન્ય પુરુષ એક વચન, તેણે ખાવું જોઈએ, તે બંનેએ ખાવું જોઈએ, અથવા તે બેએ ખાવું જોઈએ, અને તે બધાએ ખાવું જોઈએ। તો આ રીતે એનું ગુજરાતી અર્થ થશે, બરાબર। એટલે દરેક પ્રત્યય અલગ લખવાના, પ્રત્યય પછી નીચે ક્રિયાપદ બનાવવાનું, ક્રિયાપદ બનાવો તો વચ્ચે બે બે લીટી છોડી દેવાની ગુજરાતી અર્થ માટે, અને ગુજરાતી અર્થ પણ વચ્ચે લખી દેવાનો। આ કાર્ય ઘરે રહીને કરવાનું છે, બરાબર, શાળાઓ બંધ છે, શિક્ષણ બંધ નથી, હા, શિક્ષણ બંધ નથી, તો આ કાર્ય તમે ઘરે રહીને કરજો। ઓકે, ચલો, હવે તમને ખબર છે કે મેં પરસ્મે પદ તમને સમજાવ્યું, તો હવે મારે શું સમજાવવાનું છે? આત્મને પદ, બરાબર। ચલો, આત્મને પદના ક્રિયાપદ આપણે પ્રત્યય લખી અને ક્રિયાપદ બનાવીએ, કઈ રીતે બનશે? વિદ્યાર્થ આત્મને પદના પ્રત્યયો, બરાબર, વિદ્યાર્થ આત્મને પદના પ્રત્યયો, ચલો હવે આપણે જોઈએ કે વિદ્યાર્થ આત્મને પદના પ્રત્યયો કઈ રીતે બનશે। તો સૌથી પહેલા આ પણ એ જ રીતે બનશે, પણ આમ આપણે પરસ્મય પદમાં બે ફેરફાર કર્યા હતા, આની અંદર આપણે ચાર ફેરફાર કરીશું, બરાબર।
बाकी बनशे तो भूतकाळना प्रमाणे ज एटले सौथी पहेला हूँ भूतकाळना प्रत्यय लखूँ छूँ अने भूतकाळमांथी शू बनावू छू विद्यार्थना बराबर। चलो समझी लो एक वार तो भूतकाळ आत्मने पदना प्रत्यय केवा हता ई वही मही थाहा इथाम ध्वम त इताम अने अंत बराबर। ई वही मही थाहा इथाम ध्वम त इताम अंत आ त केवो छे तो पूर्ण छे बराबर। आ याद राखजो त पूर्ण छे। हवे आ थया यस्तन भूतकाळ आत्मने पदना प्रत्ययो। मैं कहूँ कि भूतकाळना आवड़े तो विद्यार्थना आवड़े एक आवड़े तो बीजू आवड़ी जाए। ओके चलो कई रीते बन से तो आमा चार फेरफार थशे। अयो मैं जगह छोड़ी है तमने खबर पड़ी हे कि बे फेरफार तो अयो थशे अने पहलू अने छेल्लू ए तो फेरफार थवानो ज छे। तो शू थशे तो अहीं पण दरेकनी आगळ आपणे शू मूकवू पड़शे दीर्घ ई मूकवो पड़शे बराबर। तो अहीं जे रस्व ई छे ई शू थई जशे दीर्घ ई थई जशे बराबर। अने एना पछी य लागशे एटले शू थशे ई य। अने अहीं जे तमने अंत जे अंत जोवा मळे छे एनी जग्याए शू थई जशे तो ईरन। ओके आ रीते ईरन शब्द जोवा मळशे। ई ने आपणे अलग राखीए तो आ रीते पण लखी शकीए ईरन। ओके अने अहीं जे बे मैं जगह छोड़ी छे त्या जे ई छे पहला तो दीर्घ कर देवानी अने बन्ने नी पछी या लागशे ई नो य थवो यनी य नो आ या थई जशे एटले शू थशे जुओ ईयाथाम अने ईयाताम आ रीते बराबर। तो आ चार फेरफार थशे। ई हतु एकलू रस्व ई तो ये दीर्घ ई थई ने य लागशे एटले ईय। अंत हतु त्या शू थई जशे ईरन न खोड़ो छे। ईथामनू ईयाथाम अने ईतामनू ईयाताम चार फेरफार थया एक बे त्रण अने चार। अने हवे जे वध्या ए बधानी आगळ तमारे शू मूकी देवानू दीर्घ ई बराबर। दीर्घ ई मूकी देवानू। चलो आपणे मूकी दईए ईय ई वही ई मही ईथाहा ईयाथाम ईध्वम ईथ ईयाताम अने ईरन बराबर। आ थई गया विद्यर्थ आत्मने पदना प्रत्ययो। पण बनशे कई रीते भूतकाळ आवडतुं हशे तो तमने विद्यर्थ आवडी जशे। वर्तमान आवडतुं हशे तो भविष्य आवडशे। भूतकाळ आवडतुं हशे तो विद्यर्थ आवडशे। अने आज्ञार्थना तैयार करी लेजो एटले टोटल पांचे पांच आपणा तैयार थई जाय। दरेकनो एक गुण छे। पांच गुण तमने रोकड़ा मळशे। अने क्रियापद व्याकरणमां शीखशो ए जुदुं कारण के क्रियापद शीखवुं ए खूब जरूरी है भाषांतर माटे। ओके तो आ पांच क्रियापद छे बराबर। एक पांच क्रियापद जेमां त्रण काळ अने बे अर्थ छे। हवे आपणे एना क्रियापद बनाईए कई रीते बने। आ प्रत्यय छे आपणे क्रियापद बनाईए। तमारे अलगथी नीचे बनावाना चोपड़ामां बराबर। चलो कई रीते बनशे तो पहेला आपणे आज रीते के ई बराबर एन एनी शू आवे एक मात्रा। चलो तो पहेला आपणे ई हटाई लईए चलो हवे आपणे धातु लई लईए। धातु लेवो पड़शे क्रियापद बनावा माटे। आपणे धातु लईए छीए मोद धातु बराबर। मोद एटले खुश थवું बराबर। कयो गण छे तो छठ्ठो गण अने पद कयुं छे तो आत्मने पद बराबर। छठ्ठो गण आत्मने पद। चलो हवे कई रीते आपणो क्रियापद बनशे तो छठ्ठा गणनी पण निशानी शू छे गण निशानी अ छे एटले आ मोदमां जे द खोड़ो देखाय छे शू थई जशे पूर्ण एटले तमारुं अंग केवुं बनशे आ रीते आ द पूर्ण थई गयो। ओके
હવે દરેકની આગળ ઈ હતો પણ મેં હટાવી દીધો છે, કારણ કે ઈનું શું થશે તો ઈ બરાબર એ ને એની એક માત્રા. હવે આપણે ધાતુ લઈએ છીએ મોદ ધાતુ, તો હવે આપણા ક્રિયાપદ કેવા બનશે? બરાબર, તો જુઓ મોદેય, ઓકે, મોદે વહી, મોદે મહી, મોદે થાહા, મોદે યાથામ, મોદે ધ્વમ, મોદેત, મોદે યાતામ અને મોદેરન. આ તમારા ક્રિયાપદ બની ગયા. બરાબર, કઈ રીતે બન્યા એ પ્રોસેસ મેં તમને આખી પ્રક્રિયા સમજાવી. મોદેય, મોદે વહી, મોદે મહી, મોદે થાહા, મોદે યાથામ, મોદે ધ્વમ, મોદેત, મોદે યાતામ અને મોદેરન. હવે બોલો હવે શું કરવાનું? આનું ગુજરાતી કરવાનું. બરાબર, સલાહ તો આપણે કરી દીધું આગળ, મારે ખાવું જોઈએ, તારે ખાવું જોઈએ અને તેણે ખાવું જોઈએ, તો એ સલાહ થઈ. આમ કરવું જોઈએ, તેમ કરવું જોઈએ, સલાહ છે. હવે અહીંયો સંભાવનાની વાત છે, તો સંભાવનામાં કઈ રીતે કરશો? બરાબર, વિચારો શું કરશો સંભાવના માટે. જેમ કે અન્ય પુરુષની સંભાવના આપણે કરી હતી કે કોઈ પણ નામ હોય તો અન્ય પુરુષ હોય, કે જો વરસાદ થાય તો કોણ ખુશ થાય? ખેડૂત ખુશ થાય. બરાબર, કૃષક, ખેડૂત ખુશ થાય, તો એ અન્ય પુરુષમાં છે, તે ખુશ થાય. બરાબર, એટલે અન્ય પુરુષ જે છે મોદે, તો એમાં શું થાય? તે ખુશ થાય. પણ અહીંયા શું છે? હું. અહીંયા શું છે? તું. અહીંયા શું છે? તે. ઉત્તમ, મધ્યમ અને અન્ય. તો અહીંયા પોતાની વાત કરી છે કે આપણે જાતે ખુશ થવાનું છે. બરાબર, તો એમાં છે હતું નશે આવે નહીં, તો શું થાય કે ભાઈ મને 90% માર્ક્સ મળે કે 95% માર્ક્સ મળે તો હું ખુશ થાઉં. હા, તો હું ખુશ થાઉં, આવું થશે. કે એમાં છે હતું નશે આવશે નહીં, પોતાની વાત છે કે મારી ઈચ્છા પૂરી થાય તો હું ખુશ થાઉં. ઓકે, તો એ રીતે તમે સમજી લેવાનું કે અહીંયા શું થશે? હું ખુશ થાઉં. અહીંયા બે જણા વાત કરે છે, બે વિદ્યાર્થી, બે વ્યક્તિ, તો શું કહે છે કે અમે બે ખુશ થઈએ. આખો સમૂહ છે, આખો વર્ગ છે, શું કહે છે? અમે બધા ખુશ થઈએ. ઓકે, અને હવે અહીંયા સામે સામે આપણે કહીએ કે સામેવાળાને કહીએ કે ભાઈ તને આટલું આટલા માર્ક્સ મળે કે તારી આ ઈચ્છા પૂરી થાય તો તું ખુશ થાય. હા, સંભાવના, તો મોદે થાહા અન્ય સોરી મધ્યમ પુરુષ એક વચન, તું ખુશ થાય. તમે બે ખુશ થાઓ, અને તમે બધા આપણી સામે જે આખો વર્ગ હોય, સમૂહ હોય, એને કહીએ કે તમે બધા ખુશ થાઓ. અને અહીંયા મેં વાત કરી ખેડૂતની, જે અન્ય પુરુષ એક વચન, કોઈ પણ નામ હોય એટલે અન્ય પુરુષ હોય, એક હોય તો એક વચનમાં હોય. બરાબર, તો મોદેત એટલે તે ખુશ થાય. અહીંયા દ્વિવચન છે તો શું થશે? તે બે ખુશ થાય. અને આખો વર્ગ છે, સમૂહ છે, તો શું થશે? તે બધા ખુશ થાય. તો આજે હું બોલ્યો છું એનો ગુજરાતી અર્થ છે. આ પ્રમાણે તમારે ક્રિયાપદ લખવાનું, વચ્ચે બે બે લીટી છોડી દેવાની ગુજરાતી અર્થ લખવા માટે, અને સરસ રીતે આ કાર્ય કરજો ઘરે રહીને. અલગ અલગ ભાગ આપણે પાડ્યા ક્રિયાપદના, અને ટોટલ આપણે 5 ભાગ, બરાબર, વર્તમાનકાળ, ભવિષ્યકાળ, ભૂતકાળ, આજ્ઞાર્થ અને 5મો છેલ્લો ભાગ છે વિદ્યાર્થ. બરાબર, તો વિદ્યાર્થ ક્રિયાપદ કઈ રીતે બને છે મેં તમને સમજાવ્યું. ટોટલ 3 તૈયાર કરશો, 2 તમને એમને એમ આવડશે. બરાબર, જેમ આપણે બજારમાં ખરીદી કરવા જઈએ ને કે બાય 1 ગેટ 1 ફ્રી, બાય 1 ગેટ 1 ફ્રી, તો આપણી પણ ઓફર છે સંસ્કૃતની કે એક ખરીદો ને એકને મફત લઈ જાઓ. જેમ કે વર્તમાનકાળને આવડે તો તમને ભવિષ્યકાળ મફત મળી જાય, એ રીતે જો તમને ભૂતકાળ આવડે તો તમને વિદ્યાર્થ મફતમાં આવડી જાય. એટલે એક ખરીદો ને એક મફત. બરાબર, ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? તો તૈયારી કરતા રહેજો ઘરે, અને સારું કાર્ય કરજો, ગ્રામરની તૈયારી કરતા રહેજો. ઓકે, ફરી મળીશું. જય રાજારામ.